જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવ, આજે આપણે સત્સંગમાં 252 વૈષ્ણવોની વાર્તામાંના વૈષ્ણવ 125માં એક શેઠ ખરબૂજા વાળો આગ્રાનો, હવે શ્રી ગુસાઈજીનો સેવક એક શેઠ આગ્રાનો રહીશ, તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ રાજસ ભક્ત છે. લીલામાં એમનું નામ ઉલ્લાસિની છે અને એ શશિકલાથીને પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. એનો જન્મ આગ્રામાં એક ધનવાન વણિકને ત્યાં થાય છે. એ વણિકને વ્યવહારમાં રૂપચંદા નંદા સાથે ઘણો મનમેળ રહે છે. એ વણિક તેની આચાર ક્રિયા જોઈ અને મને તમારો માર્ગ કે હારો લાગે છે, તેથી મને વૈષ્ણવ કરો, એમ એને વારંવાર કહે છે. પણ રૂપચંદ જાણે છે કે દૈવી જીવ હશે ને તો આપમેળે શરણે આવશે, એથી તેની વાતનો એ ઉત્તર આપતા નથી. પછી કેટલાક દિવસે શ્રી ગુસાઈજી રૂપચંદને ત્યાં પધાર્યા છે અને આ વણિકને તેમના દર્શન થાય છે. એટલે વણિક ત્યારે પોતાને હવે એમનો સેવક કરાવવા રૂપચંદને વિનંતી કરે છે કે મને ગુસાઈજીનો સેવક કરાવો ને. કે તો શ્રી પ્રભુને અરજ કરે છે કે મહારાજ, આ વાણીઓ સેવક થવાનું કહે છે. તેઓ તેમના પર કૃપા કરીને તેને નામ સંભળાવીને નિવેદન કરાવે છે અને પછી એ વણિક તેના સ્ત્રી પુત્રને પણ તેમના સેવક કરાવે છે, નામ નિવેદન કરાવે છે અને એ બંને પણ વૈષ્ણવ થાય છે. પછી એ ત્રણેય રોજ રૂપચંદ નંદાને ત્યાં જઈ અને ભગવદ વાર્તાનું શ્રવણ કરવા લાગે છે. તો રોજ રાત્રે આપણે પણ વૈષ્ણવો જેમ 9:30 વાગ્યે લાઈવ ભગવદ વાર્તા કરીએ છીએ, એમ આ બધા સાથે મળીને એના ઘરે ભગવદ વાર્તા કરે છે. તો પછી થોડાક દિવસો બાદ પતિ પત્ની બંને પરલોકવાસી થાય છે અને આ દીકરો તો એનો છે એ અપરિણિત હોય, હવે ઘરમાં એકલો રહે છે. હવે સંસારમાં રાચવું ઠીક નથી. પ્રભુએ આ સુંદર દેહ આપ્યો છે તો તેમની સેવા માટે બક્ષ્યો છે, એટલે પ્રભુએ એમની સેવા કરવા અર્થે આપણને આ દેહ આપ્યો છે, એમ આ છોકરો સમજી જાય છે. એટલે કે છે કે હવે ખાલી માત્ર એથીને ભગવત સેવા કરવી. શ્રી ગુસાઈજી ફરી આગ્રા પધારે છે ત્યારે આ વણિક પુત્ર શ્રી ગુસાઈજીને કહે છે કે મહારાજ, કૃપયા મને ભગવત સેવા પધરાવી આપો તો હું સેવા કરું, આ મારો મનોરથ છે, એમ એ શ્રી ગુસાઈજીને જણાવે છે. તો વૈષ્ણવો, હવે એમનો વાર્તા પ્રસંગ આપણે જોઈએ. શ્રી ગુસાઈજી તેને શ્રી મદન મોહનજીની સેવા પધરાવી આપે છે. પુષ્કળ ધન હોવાથી તે રાજ સેવા કરે છે. તેનો એક નોકર છે જે શાક ફળાદી સારા લાવતો નથી. તે સસ્તા શાક અને ફળફળાદી ખરીદે છે, જેમાં પૈસાનો ખર્ચ ઓછો થાય અને વસ્તુ છે એ ઘણી બધી આવે. તે રોજ નોકરને તું ઉત્તમમાં ઉત્તમ સામગ્રી કેમ નથી લઈ આવતો, કે પૈસા વધુ ખર્ચાશે તો એ તો મારા ખર્ચાશે ને, તારે ક્યાં કઈ ગાંઠનું ગોપી ચંદન છે એ કરવાનું છે, એમ તેને એ રોજ કહે. પણ તેના ગળે આ શેઠની કઈ વાત છે એ ઉતરતી નથી સેવકને. તેથી શેઠને એવું થાય છે કે સેવામાં આ માણસનું કામ નહીં, એ સેવામાં નહીં ચાલે. કોઈ વૈષ્ણવ હોય ને તો સામગ્રી ઉત્તમ લાવે. એટલે એ ગામમાં એક વૈષ્ણવ ચપટી ભિક્ષા માંગતો હોય છે. તે બપોરે શેઠના ઘરે ભિક્ષા લેવા આવ્યો છે. ત્યારે શેઠ એને કહે છે કે વૈષ્ણવ, મારું એક દુઃખ તમને કહું તો તમારું મન છે એ પ્રસન્ન થાય તો માનજો કે મારી વાત. એટલે વૈષ્ણવે તેને દુઃખ જણાવવા કહ્યું કે જણાવો ને. એ કે મારાથી શક્ય હશે ને તો હું કરીશ. એટલે શેઠે તને પોતાની કહાની છે એ કહી અને એ થાકી ગયા હોવા છતાં પોતાનો નોકર છે એ બજારમાંથી સારા શાક ફળ મેવા લાવતો નથી, માટે તમે તમારા શ્રી ઠાકોરજીને મારા શ્રી ઠાકોરજી પાસે પધરાવો અને તમે શાક ઘરની સેવા કરો ને તો કે સારું. ત્યારે વૈષ્ણવ તેમની વાત માન્ય રાખી અને તમે પ્રસન્ન થાઓ તેમ કે હું કરીશ, એમ એ શેઠને કહે છે. તો વૈષ્ણવો,
શ્રી ઠાકોરજી છે ને એ તો ઉત્તમમાં ઉત્તમ વસ્તુના ભોગતા છે, ઉત્તમમાં ઉત્તમ વસ્તુ અંગીકાર કરે છે. આ શેઠ પાસે સામગ્રી લાવવા વારંવાર કહે છે, પણ નોકર છે તેની વાતને કાને ધરતો નથી અને સસ્તી અને જાજી વસ્તુ આવે એવું લઈ આવે. તો શેઠ વધુ પૈસા ખર્ચાય તો એ કે મારા ખર્ચા હે, એમાં તને શેની ચિંતા છે, એમ એને કેટલી વાર ટોકે છે, પણ તે તો શેઠની વાત એક કાનેથી સાંભળીને બીજા કાનેથી કાઢ નાખે. આમ શેઠનો ઘાટ તો દાતારી દાન કરે, બરાબર, ખર્ચ કરે અને ભંડારીનો જીવ બળે, યા તો શેઠની શિખામણ જાપા સુધી એના જેવું અહીંયા થાય છે. હવે એથી વાજ આવીને તેઓ છે ખરીદીનું શાક ઘરની સેવાનું કામ એક વૈષ્ણવને સોંપે છે, જે દેહને તે દેવને, સમજ્યા, યથા દેહે તથા દેવે. એ અહીંયા મુખ્ય મુદ્દો છે ઉજાગર કરવામાં આવ્યો છે. પછી એ વૈષ્ણવ તેના શ્રી ઠાકોરજીને શેઠના ઘરે પધરાવે છે અને શાક ઘરની સેવા કરવા લાગે છે. એટલે હવે આ વૈષ્ણવ અને શેઠના બંનેના ઠાકોરજી સાથે બિરાજે છે અને તે આગ્રામાં સારામાં સારું ને અતિ મોંઘું શાક ફળ બધું લઈ આવે, જેથી શેઠ એના ઉપર રાજી રહે. પછી તેઓ પોતાના દ્રવ્યનો ભંડાર એને સોંપી અને સામગ્રીના દામ આપી અને બપોર પછી પોતાને લખાવી દેવા એને કહે છે. તે પણ મનપસંદ શાક અને ઉત્તમ સામગ્રી, મેવા, ફળ એ બધું કિંમત આપીને લાવી અને રાજભોગ આરતી પછી મહાપ્રસાદ લઈ અને શેઠને લખાવી દે બધું. શેઠ રાજી થઈને લખી લે. પછી એકવાર કારતક માસમાં એક દિવસ એક મેવા વાળો ખૂબ જ સુંદર ખરબૂજો લાવે છે, ખરબૂજા લઈ આવે છે. એટલે વૈષ્ણવ એ જોઈને ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે કે આ મોસમમાં ખરબૂજા ક્યાંથી મળે, વાહ ભાઈ વાહ, આ ફળ તો પ્રભુ સ્વીકારે ને તો એ કે ઉત્તમ, એમ વિચારે છે. તે એવો ભાવ પૂછે છે, એનો ભાવ પૂછી લે છે. તે મેવા વાળો 1 રૂપિયો એના કે છે. તો એક મોગલ 2 રૂપિયા આપીને પણ એ ખરીદવા માટે તૈયાર થાય છે. તો એ 1 રૂપિયાના ભાવનું હતું ખરબૂજું. એને બીજો કોક આવે છે, એ એમ કે છે કે હું 2 રૂપિયા આપીશ, લાવો મારે લેવું છે. તો વૈષ્ણવ 5 રૂપિયા આપવા માટે કેસ. તે એ મોગલ છે વૈષ્ણવો, એને 2 કીધા અને 5 કીધા. આમ એ બંને વચ્ચે ચડસા ચડસી થઈ અને છેવટે વૈષ્ણવ ચીડાઈને 1000 રૂપિયા આપવા કે છે. તેથી મોગલ પરાસ્ત થાય છે અને પછી ચાલ્યો જાય છે. પછી વૈષ્ણવ શેઠને ત્યાં મેવાવાળાને લાવી અને રૂપિયા 1000 તેને ચૂકવી દે છે. તો અહીંયા વૈષ્ણવ છે એ શેઠની આજ્ઞાનું સંપૂર્ણ પાલન કરે છે. તે શેઠનું દિલ જીતી લે છે. શેઠને તેના પર એટલો વિશ્વાસ છે કે પોતાના દ્રવ્યનો ભંડાર એને હોપી દે છે અને દામ ચૂકાવીને ઉત્તમમાં ઉત્તમ સામગ્રી લાવવા એને કહે છે. તે શેઠના વિશ્વાસને દગવા દેતો નથી. શેઠના દ્રવ્યનો ઉપયોગ તે પોતાના માટે કરતો નથી, પણ વધુમાં વધુ દામ આપીને સારામાં સારી ચીજ એ શ્રી ઠાકોરજીને ધરાવવા માટે ખરીદે છે. આમ અહીંયા તેની ઈમાનદારી આ પ્રસંગમાં આપણને જોવા મળી. શેઠને પણ શ્રી ઠાકોરજી પ્રત્યે કેટલો ભક્તિભાવ છે. શ્રી ઠાકોરજી માટે તેઓ પોતાના દ્રવ્યનો ઉપયોગ કરવામાં પાછી પાની કરતા નથી. મેવા વાળો ગયો ને પછી વૈષ્ણવ ખરબૂજાને શાક ઘરમાં મૂકે છે અને અન્ય ફળ, શાક, મેવા પણ મૂકી દે છે. રાજભોગ આરતી વેળા શેઠ અને તે સેવામાં પહોંચી અને શ્રી ઠાકોરજીને અનુસર કરાવીને મહાપ્રસાદ લઈ લે છે. વૈષ્ણવ તેમને હિસાબ લખાવે છે. એટલે શેઠ છે એ લખે છે. શાક અને મેવાનો ખર્ચ લખાવ્યા પછી ફળનો ખર્ચ લખાવતી વખતે તે શેઠને 1000 રૂપિયા ખરબૂજાના લખાવે છે. પછી સામગ્રીના ખર્ચની જેમ જ શેઠ એ લખી પણ લે છે. એક ખરબૂજાના 1000 રૂપિયા કેમ આપ્યા એમ પણ તેઓ એને પૂછતા નથી. તે વૈષ્ણવ જે કરે તે સાચું જ કરે ને સારું જ કરે એવો એ વિશ્વાસ હતો શેઠને, મજબૂત દ્રઢ હતો વિશ્વાસ. એટલે શેઠ આવા સરળ સ્વભાવના અને એ પછી એ બંને થોડોક સમય આરામ ફરમાવે છે. તો અહીંયા મહત્વનો મુદ્દો વૈષ્ણવો એ છે કે વૈષ્ણવ કોઈને પણ ક્યારેય દગો દે નહીં. ઈ વિશ્વાસપાત્ર હોય એટલે જે કાંઈ કરે તે સાચું અને સારું જ કરે વૈષ્ણવ. શ્રી ઠાકોરજી સયા મંદિરમાંથી ઉઠીને શાક ઘરમાં પધારે. પછી
ઠાકોરજીઓ, અને ખરબૂજાને લઈને તેઓ પછી નિજ મંદિરમાં પધારે છે અને તેની સાથે એ તો મંડે છે ખેલવા પ્રભુ. તો પછી નિયમ પ્રમાણે ઉત્થાપનની 2 ઘડી પૂર્વે ભગવદ વાર્તા કરીને ઉઠે છે. આ બધાય તે સેવાને સમયે સેવા કરે, પછી મહાપ્રસાદ લઈને બપોરે 1-2 ઘડી આરામ કરે અને પછી ઉઠીને ભગવદ વાર્તા કરે. એટલે શ્રી આચાર્યજી શ્રી ગુસાઈજીના ગ્રંથોનું બંને પઠન કરે. તો શ્રી ઠાકોરજીને પણ ખરબૂજા છે એ પસંદ આવે છે અને નિજ મંદિરમાં છે એનાથી ને ખેલવા લાગે છે. તો એ બંને ઉત્થાપનની 2 ઘડી પહેલા ઉઠીને સ્નાન કરે છે, નાઈને શેઠ મંદિરમાં અને વૈષ્ણવ સામગ્રી સિદ્ધ કરવા માટે શાક ઘરમાં આવે છે. પણ ત્યાં ખરબૂજાને જોતા નથી. એ કે ક્યાંય ગયું, અને એનું મન તો ખૂબ વ્યથિત થાય છે. એ કે મેં શેઠને ખરબૂજાના 1000 રૂપિયા લખાવ્યા, જે શેઠે વગર પૈસે લખી લીધા, અને શેઠ હશે ખરબૂજાને નહીં જોવે તો એમને થાય કે આ ખરબૂજાનું નામ લઈને વૈષ્ણવે રકમ લીધી, મારી પાસેથી લઈ લીધી. તો વળી 1000 રૂપિયા ખર્ચીને લાવેલ ખરબૂજા પ્રભુએ અંગીકાર નહીં કર્યું. તેથી મને લાગે છે કે હું અધમમાં અધમ છું. તેથી મારી લાવેલી વસ્તુ પ્રભુ કેમ કરીને અંગીકાર કરે? નકર તો પડ્યું હોત ને પ્રભુને અંગીકાર થાય. આમ તે મનોમન હવે ખૂબ જ દુઃખ અનુભવે છે. પછી રોજની જેમ બીજા ફળ મેવા સુધારીને તો મંદિરમાં આવે છે. શેઠ ઉત્થાપન સમયે મંદિરના કમાડ ખોલીને જુએ છે તો ઠાકોરજીના હાથમાં ખરબૂજા, અને ખરબૂજો લઈને તો ઠાકોરજી તારે સિંહાસન પર બિરાઈ જાય છે. એ જોઈને તેઓ ખૂબ જ રાજી થાય છે. તેઓ વૈષ્ણવને કહે છે કે વૈષ્ણવજી, તમે ખરબૂજા આજે એવા તો સ્નેહથી લાવ્યા છો કે શ્રી ઠાકોરજી તેને પોતાના હસ્તકમળમાં લઈને બિરાજ્યા છે. જો તમે દર્શન કરો કે. તે વૈષ્ણવ દર્શન કરીને ખૂબ જ રાજી થાય છે. હૃદયમાં જે દુઃખ હતું એ હવે વિસરી ગયા અને આનંદ પામ્યા છે. તો કહેવાનો આશય એ છે કે ભગવાનની લીલા અકળ છે. વૈષ્ણવ થોડી વાર તો ખેદ પામે છે, પણ હસ્તકમળમાં ખરબૂજા સાથે શ્રી ઠાકોરજીના દર્શન કરી અને દુઃખ બધું ભૂલી જાય છે અને આનંદ પામે છે. ખરી વાત તો એ છે કે ખૂબ સ્નેહથી લાવેલી ચીજને શ્રી ઠાકોરજી હસ્તકમળમાં લઈને બિરાજે છે. પછી શ્રી ઠાકોરજી શેઠને કહે છે કે તું ધન્ય છે, કેમ કે તે વૈષ્ણવને પૂછ્યું પણ નહીં કે એક ખરબૂજાના 1000 રૂપિયા આપીને કેમ લઈ આવ્યો, કઈ રીતે આવ્યો, આ લઈ આવ્યો. તો તે તારા મનમાં વૈષ્ણવ પર આટલો બધો વિશ્વાસ રાખ્યો છે, તેથી હું તમારા બંને ઉપર કે હું તો પ્રસન્ન છું. ઠાકોરજી કે તો તમે બંને ઈચ્છિત વરદાન જ માગી લ્યો. પ્રભુ કે તો પોતાને આનાથી અધિક ભાવ વૈષ્ણવ પર રહે છે, ક્યારેય પણ અભાવ ન વર્તાય એવું વરદાન છે એ શેઠ શ્રી ઠાકોરજી પાસે માગે છે કે હજુ પણ મને આ જે ભાવ વૈષ્ણવ ઉપર છે ને એમાં ભાવમાં વૃદ્ધિ થાય. શ્રી ઠાકોરજી પણ તેના ઉપર પ્રસન્ન થાય છે. અને પછી શ્રી ઠાકોરજી પેલા વૈરાગીને પણ કે હું તારા ઉપર પણ પ્રસન્ન છું, તે મારે માટે 1000 રૂપિયા ખરબૂજાના આપ્યા, એટલે તું પણ કંઈક માગ. ત્યારે વૈષ્ણવ કહે છે કે મહારાજ, આ શેઠનો સંગ મને છૂટે નહીં. આ વૈષ્ણવના સંગથી મારી બુદ્ધિ નિર્મળ થઈ છે, તેથી સદા મારો એમનો આ જ પ્રકારે નિર્વાહ થાય એવું વરદાન માગે છે. શ્રી ઠાકોરજી તથાસ્તુ એમ જ થાવો કહી અને બંનેને ઈચ્છિત વરદાન આપે છે. પછી શેઠ શ્રી ઠાકોરજીને વિનંતી કરે છે કે મહારાજા ધીરાજ, ખરબૂજા આપો તો સુધારી લાવું. શ્રી ઠાકોરજી આ ખરબૂજા પર પોતાનો ખૂબ જ વહાલ આવે છે, તેથી આજે મારી પાસે કે તમે એને રહેવા દો, હું તેની સાથે ખેલું છું, કાલે ઉત્થાપન સમયે કે સિદ્ધ કરજો એમ કહે છે. તો શેઠ આ સાંભળીને શ્રી ઠાકોરજીને વિનંતી કરે છે કે મહારાજા ધીરાજ, કાલ સુધીમાં તો એ બગડી જશે. તો તેની વાત સાંભળીને શ્રી ઠાકોરજી કહે છે કે હવે તો મારો શ્રી હસ્ત લાગ્યો છે, એટલે એ ન બગડે, નહીં બગડે, તું ચિંતા નહીં કર. પછી શેઠ દંડવત કરીને હાથ ધોઈને રાજભોગ, રોજની ઉત્થાપનની સામગ્રીનો ભોગ છે એ ધરે છે અને પછી રોજની શેન સુધીની સેવા પહોંચે છે. વૈષ્ણવો વાર્તાનો ભાવાર્થ કેટલો સુંદર છે કે વૈષ્ણવ પર વિશ્વાસ છે રાખવો જોઈએ. શ્રી ઠાકોરજી માટે અતિ મોંઘા દામે પણ ઉત્તમમાં ઉત્તમ વસ્તુ છે એ ખરીદવી જોઈએ, તો પ્રભુ રાજી થઈ અને ઈચ્છિત વરદાન આપે. વાહ ભાઈ વાહ. વૈષ્ણવ પરત્વે વિશ્વાસનો અભાવ ના થવો જોઈએ.
વૈષ્ણવના સંગથી બુદ્ધિ નિર્મળ થાય છે. એટલે કે છે કે વૈષ્ણવનો સંગ થાય ને તન મનના દોષ જાય. મિથ્યા પ્રપંચ મારું જાય ટળી. તો બીજો અગત્યનો મુદ્દો ઈ વૈષ્ણવો છે કે શ્રી ઠાકોરજીનો જે કોઈ ઉપર હસ્ત લાગે ને એ ચીજ કોઈ દિવસ ક્યારે બગડતી નથી. એટલે એવી કોઈ દી ચિંતા કરવી જોઈએ નહીં. પછી શેઠ છે શ્રી ઠાકોરજીને સેન કરાવીને અનુસર કરાવીને બહાર આવે છે. તેવો વૈષ્ણવને તમારી લાવેલી વસ્તુ શ્રી ઠાકોરજી આ પ્રકારે અંગીકાર કરે છે એ ખરેખર અહોભાગ્ય છે તમારું, એમ એને કહે છે. તો આ વૈરાગી વૈષ્ણવ શેઠને કહે છે કે તમે ધન્ય છો કે વૈષ્ણવના પર આવો દ્રઢ વિશ્વાસ રાખો છો. ત્યારે શેઠ છે એ વળતો વિવેક કરીને કહે છે કે મારું છે જ હું કે આમાં આ બધું દ્રવ્ય તો તમારું જ છે કે. પછી બંને મહાપ્રસાદ લઈ અને ભગવદ વાર્તા કરવા બેસે છે. મધરાત પછી એ બંને ઉઠીને દેહકૃત્ય કરીને સ્નાન કરે છે. પછી સેવા છે રાજભોગ સુધીની પહોંચે છે. પછી ઉત્થાપન સમયે બંને નાઈને શેઠ મંદિરમાં જાય અને આ વૈરાગી છે એ ઉત્થાપનની રોજની તૈયારી કરે છે. ખરબૂજાને સુધારી શ્રી ઠાકોરજીને ભોગ ધરે છે. ત્યારે શેઠ ભોગ સમયે મોટો ઉત્સવ કરે છે. શ્રીનાથજી શ્રી ગુસાઈજીની ભેટ કાઢે છે અને ગોકુળ મોકલે છે. શ્રી ઠાકોરજીને ઘણી સામગ્રી આરોગાવે છે. પછી આખા ઈ ગામના વૈષ્ણવોને મહાપ્રસાદ લેવડાવે છે. ખરબૂજામાંથી સૌને થોડું મૂકે છે અને સૌને અદ્ભુત સ્વાદ આવે છે અને પરમ આનંદ થાય છે. ખરબૂચું ધૈર્યું એવું બીજા કોઈથી ધરાય નહીં. અરે શુરદાસ જેવા બીજા સુરવીર થાય નહીં. તો વૈષ્ણવો શેઠ અને વૈરાગી વૈષ્ણવ એકબીજાના ગુણ ગાય, જેમાં બંનેની ગુણગ્રાહ્યતા ગુણાનુરાગિતા જોવા મળી રહી છે. શેઠ એકલ પેટા નથી, તેથી ગામના સૌ વૈષ્ણવોને મહાપ્રસાદ લેવડાવે છે અને ખરબૂજામાંથી સૌને થોડું મૂકે છે. તો અહીંયા નોંધવા જેવો મુદ્દો એ છે કે જે ચીજ પ્રભુને વાલી હોય તેનો સ્વાદ છે ને અદ્ભુત હોય છે અને તે પરમ આનંદ આપે છે. જેમ પદ્મનાભ દાસના એક છોલામાં જે અતિ સુંદર સ્વાદ આવે એમ હો. તો આ વાર્તાનો વૈષ્ણવ આશય એ છે કે વૈષ્ણવ પર વિશ્વાસ રાખવો, વૈષ્ણવનો સંગ કરવો, તેથી પ્રભુ છે તત્કાળ પ્રસન્ન થાય છે. આ શેઠ અને વૈરાગી વૈષ્ણવ બંને શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તાનો કોઈ પાર નથી, એ ક્યાં લગી કહીએ. વૈષ્ણવો આપને આ વાર્તા પ્રસંગમાં આનંદ આવ્યો હોય તો અવશ્ય સત્સંગને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક વૈષ્ણવોને આ સત્સંગનો લાભ પ્રાપ્ત થાય. સર્વને વિનંતી કરું કે આપે હજુ સુધી આ પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી વૈષ્ણવો આ જે વૈષ્ણવો સાથે મળીને ભગવદ વાર્તા કરે છે એવી જ ભગવદ વાર્તા આપણે પણ રોજ રાતના 9:30 વાગ્યે લાઈવ થઈ અને કરીએ છીએ. તો તમે પણ અમારી સાથે ભગવદ વાર્તામાં જોડાઈ શકશો. રોજ બપોરે 2 વાગે પણ લાઈવ સત્સંગ કરીએ છીએ, એનો પણ તમને લાભ પ્રાપ્ત થશે અને આ પ્રકારે તો સત્સંગ અવિરત તમને જોવા મળશે. તો અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.